આમ રાખીને વાડી ના ભડાકા. લેતા ગોધા તો મિત્રો બટેકા બાફવાની તૈયારી કરવી છે તો આપણે આતુ બાપા અને બે મિત્રો છે એ મંગાળો તૈયાર કરે છે પાણાનો. જો આ બાપા કેવી મહેનત કરે. જો બની ગયું ને એકદમ મસ્ત સુલા જેવું. વાહ ભાઈ વાહ. તો હવે તપેલામાં આપણે બટેટા ડૂબે એટલું પાણી નાખી દઈએ. તો મિત્રો પાણીને બરાબર ઉકળી જવા દઈએ અને પછી બટેટા નાખશું આપણે. તો હવે બટેટા બાફવા માટે થોડુંક મીઠું નાખી દઈ એટલે બટેટા જલ્દી બફાઈ જાય. તો હવે શાકભાજી અને આપણે પટ્ટીના મરચાં ને બધું તૈયાર કરી લઈ ત્યાં સુધી આપણા બટાકા બફાઈ જાય. તો જો આ બીજી બાજુ ચા બનાવવાની તૈયારી કરી છે. તો હવે ઘાટી રગડા જેવી ચા પીને વડાપાઉં બનાવવાનું ચાલુ કરીએ ધીમે ધીમે.
જોઈ લો બનીને રગડા જેવી. જો અમારા આતુ બાપા હવે ચાની મજા લે. વાહ ભાઈ વાહ. આમાં જો આમ રાખીને વાડી ના અડાકા. મીઠું, લીંબુનો રસ, તેલ. વઘાર કરવા માટે આપણે મસાલો તૈયાર કર્યો છે. હળદર, હિંગ, રાઈ, તલ, આખા ધાણા, મરી પાવડર અને મીઠું. મરચાં, આદુ, લસણ, લીમડો. વાડીના વડાપાવ. રાઈ, આખા ધાણા, તલ, હિંગ, લીમડો, મરચા, લસણ, આદુ, હળદર, નિમક. વઘાર કરેલો મસાલો આપણે હવે બાફેલા બટાકામાં મિક્સ કરી લઈએ. મરી પાવડર, ચપટી ગરમ મસાલો, લીંબુનો રસ, લીલા ધાણા, તો આ રીતે મસાલાની ગોળી બનાવી લઈએ. હવે હાથ નહીં બગડતા તમે ખોટા. બરોબર છે. વડા તળવા માટે આપણે લોટ તૈયાર કરી લઈએ. તો એના માટે ચણાનો લોટ, મીઠું, સાજીના ફૂલ અને હવે પાણી નાખીને મિક્સ કરી લઈએ. મરી પાવડર, હાલો
કોકને કેવાનો આ ગટર ગુજરાતી મને ખબર નથી ને નહીં ગુજરાતી હા ઉપર જો જાય હાલા જાય આ તું બાપા એકાદો દુહો ફટકારો હવે દુહો હોતા હવે હાલે બધું હાલે હાલે બોલું જઈ દાદી અને પોલાયેલા પાલ પર ધડ વસાડે ગધેડો એ ઉબડા જગોભાઈ રકા વાહ ભાઈ વાહ દેખો તો ખાઈ લે ઓલું લઈ તો ભાઈ ચાવી ગાડી સાવજો વડા આપણા તળીને તૈયાર કરી લીધા છે તો હવે આપણે પટ્ટી તળી લઈએ આ કીધું ને વડાપાઉં આપણા તૈયાર થઈ ગયા છે તો હવે આતુ બાપા ગાયને નીંદ નાખી લઈ પછી ખાવાની તૈયારી કરીએ તો આ રીતે આપણે વડાપાઉંને તૈયાર કરી લઈએ તો મિત્રો આ વાડીના વડાપાઉં આપણા તૈયાર છે તો ગરમા ગરમ સર્વ કરીએ વાડીના વડાપાઉં